दीकरी लग्न थे चोरी चढ़ेली छ महीना बार महीना हजी लग्न थे दीकरी ने कैंसर थी जाए कैंसर एवो रोग से आपे जानो छो कि भाग्यशाली हो कदाच नसीब हो तो जीवी जाए बाकी कैंसर तो नाम ज एनु कैंसर छे भाई कैंसर थाय छे दवाखाने पोतानी पत्नी ने लईने जाय सांभळजो मानसाय कोने कहेवाय पोतानी घरवाळी ने दवाखाने लईने जाय छे डॉक्टर कीधु के कैंसर छे जेटली थाय एटली दवा करू अने थाय तो हारू थई जाय बाकी तमारा नसीब नी वात छे एक महीनो बे महीना त्रण महीना चार महीना छ महीना दवा लीधी भाई छ महीनो डॉक्टरे हाथ ऊंचा करी दीधा ने कीधु हवे तमे थाय ने इतली सेवा घरे लई जईने करजो आ जीवे एवुं छे नहीं साहेबी मानस घरे आव्यो पति पत्नी हता बे मानस हता घरे आव्यो खोलियो ढाळी दीधो पोतानी घरवाळी ने हुवारीने कीधु गुपादी करती ने हो मारा खोळियामां प्राण छे ने त्यां सुधी हुं तारी सेवा करीश ओली दीकरीनी आंखमांथी आहुंडा पड़े आहुंडा सेना पड़ता के हुं चोरीए चढ़ी ने तेदी मैं प्रतिज्ञा लीधी थी मारा धणीनी सेवा करीश अने आज आने सेवा करवाना दी आव्या एमां एक दिवस માણસ આનું કામ કરવા જાય છે રહ રાહુડે રોવા મંડી ભયો ગડગડતી દોટ મૂકીને ઢોલી આવી એનું માથું પોતાના ખોળામાં મૂકી અને માથે આમ ટેરવા ફરતા હતા હાથના અને એટલું કીધું છાની રહી જા ગાંડી છાની રહી જા શું કામ મને છાની રાખો છો ગ્રોમાં તું શું કામ રહો છો તેથી ઓલી ઢોલિયામાં હુતી હુતી કેન્સર થી પીડાતી આ દેશની દીકરી બોલે છે હા બોલજો સંસ્કાર છે ને એ માના ધાવણમાં અને બાપના લોહીમાં આવે છે ગમે એટલા કરોડો નો ઘા કરી દે તો સંસ્કાર એમનામ ન મળે આ નક્કી રાખજો તમે લોહીમાં આવે છે અને એને કીધું કે શું કામ રોવાસ મને રોવાનું કારણ કે તેથી પથારીમાં હુતેલી ઢોલિયામાં હુતેલી કેન્સરથી પીડાતી આ હોરટની દીકરી ગુજરાતની સલ્કનત સર જમીન બોલી છો કે મને રોવાનું કારણ જાણવું છે કે હા કે હું જેથી ચોરીએ ચડીને તેથી મેં પ્રતિજ્ઞા કરી હતી કે મારા ખોળિયામાં શ્વાસ હાલે ત્યાં સુધી મારા પતિની સેવા કરીશ અને મને કેન્સર થયું અને મારી બદલીમાં તમારે સેવા કરવી પડે હું મુરલીધર મહારાજને ભગવાન ભોળાનાથને પ્રાર્થના કરું છું મને જીવત ટૂંકાવી દે મને મોત આપી દે મારો ધણી મારી સેવા કરી મારાથી જોયું નથી જાતું મને મોત આપી દે તું તેથી ખોળામાં માથું મૂકીને માથે ટેરવા ફેરવતો દેશનો યુવાન બોલ્યો છે સાહેબ આવો નશો રખાય કે ગાંડી થામાં તારી સેવા કરું છું કારણ તને ખબર નથી કેમ કે હું જેથી નાનો હતો ને અને તું નાની હતી તેથી મારા બાપે તારા બાપના ઘરે હકપણની વાત કરેલી તારા બાપની આગળ 500 વીઘા જમીન અને મારા બાપની આગળ 1 વીઘો જમીન નહોતી મારા મકાનમાં નળિયા પડાળમાંથી નળિયા નહોતા ગાર કરેલી પ્લાસ્ટરવાળા મકાન નહોતા ગરીબાઈ હતી મારા બાપને પણ ઈમાનદારી મારા બાપના લોહીમાં આવેલી હતી ગરીબાઈ તો હતી જ પણ તેથી મારા બાપે તારા બાપને ને મારું માગું નાખ્યું હકપણ માટેનું તેથી તારા બાપુએ જયારે હા પાડી ને તારી મારી હગાઈ ની હકપણની તેથી સગા સંબંધી વાલા બધાએ વાંધો ઉપાડ્યો કે આના ઘરે દીકરી ન દેવાય શું કામ કે ખાલી માણસ છે ગરીબ માણસ છે ઝૂંપડી માં રહેવા વાળો છે એની આગળ પૈસા નથી તમારે 500 વીઘા જમીન છે એની આગળ જમીન નથી તેથી તારો બાપ કોઈનું માનવા નથી રહ્યો અને એને એમ કીધું તું કે ભલે 1 વીઘો જમીન ન હોય ભલે ઝૂંપડામાં રહેતો હોય પણ એની ઈમાનદારી એની ખાનદાની ઉપર મારે દીકરી દેવી છે મને ભરોસો છે કે એના હાડમાં કોઈ દી બીજી વાત નહીં આવે આ ભરોસો મૂકીને મારું તારું હક પણ થયું અને હવે મારે જમાવટ પડી ગઈ અને તને કેન્સરમાં રઝલ્ટથી મૂકી અને જો દુનિયામાં ફરું ને તો મારી હાથ પેઢી સામે કોઈ લાંબી આંગળી કરીને કે આ તો નપાવટ પાક્યા મારાથી બીજું બોલાય નહીં હવે હો જીવતરમાં જીવું ત્યાં સુધી સાહેબ આ નશો રાખજો દુનિયાની ગમે સોસાયટીમાં નીકળો બજારમાં નીકળો પેલા ઈ નશો રાખજો કે મારો બાપ કોણ છે અને મારી જનેતા કોણ છે હું કઈ કુળમાંથી આવું છું આ નશો હશે ને ત્યાં સુધી દુનિયાની કોઈ તાકાત તમારું રૂવાડું ખાંડું નહીં કરી શકે અને કરે તો બોલવાનું અહીંથી બંધ કરી દેજો નશો તમારામાં હશે તો પછી દારૂના બે પેક મારીને એકચ્યુઅલી મારે સોસાયટી બંધ કરવી છે એમ ન થાય ભાઈ ઈ પોલીસની ગાડી આવે ને તો ઉતરી જાય ઘડીકમાં એમ ન થાય નસો ચંદ્રશેખર નો નસો ભગતસિંહ નો સાહેબ રબારી ભરવાની દીકરીઓ અને વગડામાં હાવ એકલી આથી આ વાત કરું ને 150-200 વર્ષ પહેલાની વાત ભાવનગર દરબાર સામે જોગીદાસ ખુમાણ નું બારવટું હતું અને હાવ એકલી દીકરી હાથમાં ડાંગ લઈ અને મને એટલું કાયમ કહેવા દો સાહેબ બધે બોલ્યો છું કે તમે નશો એવો રાખજો કે તમે આ ઢેલાણાની બજારમાં નીકળો કે પાલનપુરની સોસાયટીમાં નીકળો તમને ભાળીને બેન દીકરી અવળું ફરી જાય ને સોસાયટી બદલાવે તો માની લીજો તમારામાં અને જનાવરમાં મડામાં લાંબો ફેર નથી આ નક્કી કરી લીધું રાતે 12 ના ટકોરે તમે બજારના સોસાયટીના કે ખૂણા ઉપર કે બજારના નાકા ઉપર ઉભા હોય અને બેન દીકરીના હયામાં થડકારો ન લાગે તો માનજો આપણી જનતાને જાય આપણે પરમાણ છે એમાં બીજી વાત ન હોય સાહેબ આ નશો રાખજો
જો તમને મને ભાળીને દીકરી બજાર ફેરવી પડતી હોય, સોસાયટી ફેરવી પડે, પછી આપણે કઈ એકચ્યુઅલી અમે ડોન છી, ડોન ન કહેવાય ને, હાંગડું ભા કહેવાય ભાઈ. હા, એ ખોટી ના કઈ કરી નો નક્કી કરજો તમે, પણ ભરો હોવો જોઈએ. દીકરી માલ ચારતી હતી, હાવ એકલી વગડો હતો, માલ ઢોર નો યુગ, હવે આ જમીન બધી ખેડાવા માંડી. હું વાત કરું વર્ષો પહેલાની, 1947 પહેલાની, અને એમાં ધુમા પણ બાગડતા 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 ઘોડાની પડખલી વાગતી આવે. એક બારવટીઓ ઘોડા માથે બેઠો છે, દીકરીને ખબર નથી બારવટીઓ કોણ છે, એવો ઘોડા માથે બેઠા બેઠા પૂછે છે ઓલી દીકરીને, રબારી માલધારીની દીકરી હતી ને, એને પૂછ્યું કે બેટા વગડો મોટો છે, વેરાન વગડો છે, તારી આરે તારો ભાઈ નથી, કાકો નથી, બાપ નથી, તને એકલા બીક નથી લાગતી? તેથી દીકરી આમ ડોળા કાઢીને જવાબ આપ્યો છો, એ રબારીની દીકરી આમ ડોળા કાઢી અને જવાબ દીધો, એને ખબર નથી મને પૂછવા વાળો ઘોડેસવાર કોણ છે. એને એમ કીધું કે જોગીદાસ ખુમાણ જેવો બારવટે હોય ને કોના બાપ ની ત્રિવડ છે, અમારી બેન દીકરી સામે નજર કરી હકે, એની બોટીઓ જો બારી કાઢી લે, બાકી જોગીદાસ ની જનેતા નું થાવણ લાજે મને ભરો હશે. સાહેબ, એને ખબર જ નથી કે આ પૂછવા વાળો પોતે જોગીદાસ ખુમાણ બારવટ્યો છે. ઘોડાના પેગડા માંથી પગ લઈ અને સુરતનારાયણ સામે લાંબી આંગળી કરીને એટલું કીધું તું, મારા બાપ, આ દુનિયામાં મારા શ્વાસ કેટલા લખ્યા છે મને ખબર નથી, પણ મારી હોરટની દીકરીઓની આબરૂ આમના અકબંધ રાખી દેજે, બીજું તારા આગળ કાંઈ નથી માંગતો, જીવ ત્યાં સુધી આ ભરોહો તૂટવા ન દેતી બાપ. હે ભગવાન, આ ભરોહો કોઈ દી તૂટવા ન દેતો. સાહેબ, આની દુનિયામાં વાતું લખાય નક્કી કરી લેજો. હા, અને હું કાયમ કહું છું, તમારી બજારમાં સોસાયટીમાં કૂતરાય બળ કરે, ઘણા તમે જોજો એમ કે આવજે અમારા ગામમાં આવે ને, આ તો કૂતરાય ડાવ ડાવ કરીને વ્યા જાય, પારકા હિમાડે મૂછમાં તા દી આવે ને, એ મરદનું ફાડ્યું હોય. હા, આવજો અમારી સોસાયટીમાં, અમે જોઈ લઈશું તમને, તમને જન્મા તમારા બાપા એ જોયેલા ભાઈ, હારા ફડાઈ ક્યાં ફૂટે, ઘરમાં ઘરી જાવ છો ને, અત્યારે હોશિયારી ને વાતું કરો. પણ મરદ માણા માટે કવિએ ગીતો લખ્યા છે, છંદો લખ્યા છે. સાહેબ, દીકરીઓ માટે તો કેટલા ઇતિહાસ લખ્યા છે. આ ખાલી દીકરી વિશે બોલું ને તો હવાર પડી જાય. હાથ હાથ વર્ષની દીકરીઓ વર્ગખંડમાં ભણતી હતી, અને એક શિક્ષક હાથમાં ચોક લઈ અને બ્લેક બોર્ડ ઉપર એક એક દીકરીને ઉભી કરતો તો બેટા ઉભી થાને, દીકરી ઉભી થઈ જાય. 7-8 વર્ષની દીકરી પ્રાથમિક શાળામાં ભણતી, બેટા આ લખને, મેં દુર્ગા બનુગી, મેં ચંડી બનુગી, દીકરી ઉભી થાય, આવે હાથમાં ચોક લે અને લખે, મેં દુર્ગા બનુગી, મેં ચંડી બનુગી, બીજી દીકરી ઉભી થાય, એમાં એક દીકરી ઉભી થઈ ભાઈઓ, સડપ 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 8-1 વર્ષની ઉંમર અને ચોક લીધો હાથમાં ભાઈ. ખમીરાજ છે ને, હું કાયમ બોલ્યો છું, 6 મહિનાનું બાળક હોય ને, 6 મહિનાનું, અને ઘોડિયામાં હૂતું હોય અને ઘોડિયામાં ઉલાળા મારીને ખબર ન હોય, આમ ખોયામાંથી બહાર નીકળીને પડી જાય, તો માનું કે હિન્દુસ્તાન માટે કંઈક કરવાનું છે. 6 મહિનાનું બાળક ઘોડિયામાંથી ઉલાળો મારીને નીકળી જાય તો માની લેવું કે આ કંઈક કરવાનો છે. પછી 5-5 વર્ષના થાય, લાળું પડતી હોય, ડગવું ડગવું ડગવું, હવે એ શું હિન્દુસ્તાનનું કરતા ભાઈ. પાછા એમ કે અમારો લાલો તો હિન્દુસ્તાનનું ભવિષ્ય છે, હવે પેલા હાલતા શીખવાડો. આ કાંગસી જેવું બાજરાનું બટકું લાંબુ કરીને લાલા ડગ્યું ડગ્યું ડગ્યું, હવે 5 વર્ષનું લાડું પડતી હોય, હિન્દુસ્તાન નું ભવિષ્ય બને ભાઈ? 12 મહિનાના ઘોડિયામાં હુતા હુતા ઉલાળો મારીને બહાર નીકળી જાય, મા બાપ ને ખબર ન હોય, અને દોડતી દોડતી જનતા આવે કે મારો દીકરો ખોયામાંથી નીકળી ગયો, આ હિન્દુસ્તાન નું ભાવિ બની શકે, આ કોક દી નરેન્દ્ર મોદી થઈ શકે. સાહેબ, બાકી રામના નામ લેવાના. મને કઈ પક્ષપાત ની વાત કરવા એવું નથી, આ ગામમાં કોણ છે એ મને ખબર નથી, રાજકારણ કરવું નથી આપણે કોંગ્રેસ ભાજપ, પણ એક વસ્તુ નક્કી કહું ભાઈઓ જાહેરમાં, કે આજથી સુધી જેટલા વડાપ્રધાન દિલ્હી ને લાલ કિલ્લા ઉપર આવ્યા ધ્વજવંદન કરવા, એને જોઈ લીજો, અને એક વાર મોદી હાલ્યો આવતો હોય એને જોઈ લીજો, કિંમત હાલની છે ભાઈ. તમે ગાંડીગીર માં જાવ ને, કાયમ બોલો છો, ગાંડીગીર માં જાવ ને તમે, અને તમને સાસણગીર માં ફરવા જાવ એટલે તમને સિંહ મળે, એટલે તમે નક્કી કરો કે ઓકાળાના કાંઠે આ ઝાડવાની નીચે અમને સિંહ જોયો હતો. પછી 20 વર્ષ પછી તમે ગાંડીગીર માં જાવ, 1 વર્ષ 2 વર્ષ 3 વર્ષ 4 વર્ષ 5 વર્ષ 20 વર્ષ પછી તમે સાસણમાં ફરવા જાવ ને, અને ઈ ઝાડવે ની પાણીના ઓકળે તમે ઉભાર્યો એટલે તમને નક્કી થઈ જાય કે આજથી 20 વર્ષ પહેલા મને સિંહ મળ્યો હતો, જેની મુલાકાત ન ભૂલાય ઈ સિંહ ની જાત ભલામણા. એક વાર આંખ મળી જાય અને કોઈ દી મુલાકાત ન ભૂલાય ઈ સિંહ ની જાત છે. પછી કોકે ભૂલમાં દાંત કાઢ્યા હોય, એકચ્યુઅલી 5-5 કિલોમીટર સુધી પેલા કાઢ્યા હોય, ન બોલો તો કાંઈ નઈ, હસો તો ખરા, એને બકાલા વાળા સામે દાંત કાઢ્યા છે ભાઈ, તમારા સામે કાઢ્યા જ નથી, તમે ખોટી ગલત ફ્રેમીમાં જીવો છો. અને અમારે હર્ષુરૂપા કહેતા હતા, મારો વિષય તો સાહિત્યનો છે, પણ હર્ષુરૂપા કહેતા કે બગીચો હારો રાખો, કોયલું રેઢી આવશે ભાઈ.